નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે ગુજરાતી સાહિત્યકારોનો પરિચય આપણે આ વિડીયોમાં જોવાના છીએ, જેમાં આપણે 10 જેટલા અલગ અલગ ગુજરાતી સાહિત્યકારો વિશેની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. અને આ સાહિત્યકારોની માહિતી આપણે મિત્રો છે ધોરણ 11ની જે ગુજરાત ગવર્મેન્ટની જે 11મા ધોરણની ગુજરાતીની જે ટેક્સ્ટ બુક છે તેમાંથી આપણે આ સાહિત્યકારોનો પરિચય લીધેલો છે. અને આમાં મિત્રો આપણે છે તે અંડરલાઇન કરેલી છે કે જે અગત્યની માહિતીઓ છે તે તમામે તમામ માહિતી છે હાઇલાઇટ થાય તે માટે. અને આની PDF તમારે જોતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલમાં છે આ વિડીયો અપલોડ થયા બાદ મૂકવામાં આવશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ સાહિત્યકાર છે ભાલણ. તો ભાલણ મિત્રો છે 15મી સદીના ઉત્તરાર્ધ અને 16મી સદીના પૂર્વાર્ધમાં છે તેનો સમયગાળો રહેલો છે. ભાલણ વિશે આપણે માહિતી મેળવીએ તો ભાલણનું અન્ય નામ મિત્રો પુરુષોત્તમ તેનું નામ રહેલું હતું અને તેઓ જ્ઞાતિય છે મોઢ બ્રાહ્મણ હતા. અટકની વાત કરીએ તો ત્રવાડી છે તે ભાલણની અટક છે. અને વતન અથવા તો તેનું વતન કયું છે તે પૂછવામાં આવે તો પાટણ છે તે ભાલણનું વતન રહેલું છે. તેમણે મિત્રો સંસ્કૃત તેમજ વ્રજ ભાષાનું તેઓ છે જ્ઞાન ધરાવતા હતા. ઉપરાંત ગુર્જર ભાષા તરીકે ગુજરાતી ભાષાને ઓળખાવનાર હોય તો તે કવિ ભાલણ રહેલા છે. ગુજરાતી કવિતામાં કડવાબંધ આખ્યાનો સ્થિર પાયો નાખનાર છે તે આ કવિ ભાલણ હતા. ત્યારબાદ મુખ્યત્વે આપણે વાત કરીએ તો આખ્યાન કવિ, તેને પદ કવિ અને અનુવાદક તરીકે પણ તેને છે ઓળખવામાં આવે છે. ઉપરાંત તેઓ મિત્રો છે આખ્યાનો લખતા હોવાને કારણે તેઓને છે આખ્યાનના પિતા તરીકે પણ છે ઓળખવામાં આવે છે. પ્રખ્યાત કૃતિઓની વાત કરીએ તો નળાખ્યાન, જલાંધર આખ્યાન, ધ્રુવ આખ્યાન, ચંડી આખ્યાન, મૃગી આખ્યાન, રામવિવાહ જેવા આખ્યાનો તેમણે છે રચ્યા છે. અને યશોદાયી કૃતિ, કાદંબરી તેમજ દશમસ્કંદ અને રામબાલ ચરિત સવિશેષ તેઓ ધ્યાનપાત્ર રહેલા છે. ત્યારબાદ બીજા સાહિત્યકારની વાત કરીએ તો ગૌરીશંકર જોશી, જેને આપણે છે ધૂમકેતુના નામથી ઓળખીએ છીએ. જન્મની વાત કરીએ તો 12/12/1892માં તેઓનો જન્મ થયો હતો. અવસાનની વાત કરીએ તો 11/3/1965માં તેઓનું અવસાન થયું હતું. ગૌરીશંકર જોશીની વાત કરીએ તો ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી છે તે ગૌરીશંકર જોશીનું પૂરું નામ છે. ટૂંકમાં આપણે તેને ધૂમકેતુ છે તેના તખલ્લુસથી ઓળખીએ છીએ. જન્મની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વીરપુર ખાતે છે તે ગૌરીશંકર જોશીનો જન્મ થયો હતો. ગોંડલ રાજ્યની જે રેલવે ઓફિસ છે તેમજ ગોંડલની હાઈસ્કૂલમાં છે તેઓએ નોકરી પણ કરી હતી. ત્યારબાદ વાત કરીએ તો ટૂંકી વાર્તાના સ્વરૂપ ઘડતરમાં તેઓનો મહત્ત્વનો ફાળો રહેલો છે. મિત્રો, ધૂમકેતુ મોટા ભાગે છે ટૂંકી વાર્તાઓ છે ખૂબ જ મોટા પ્રમાણમાં તેઓ લખતા હતા. તેમની વાર્તા મિત્રો પોસ્ટ ઓફિસ અને ધ લેટરના અનુવાદને વિશ્વ કક્ષાના ઉત્તમ વાર્તાઓના સંપાદનમાં સ્થાન પણ મળ્યું હતું. ઉપરાંત તેની બીજી જે કૃતિઓ વિશે વાત કરીએ તો તણખા મંડળ ભાગ 1-4, અવશેષ, પ્રદીપ, ત્રિભેટો, આકાશદીપ જેવા 24 કાવ્ય સંગ્રહોમાં 400 જેટલી નવલિકાઓ તેમણે આપી છે. અને ભાવનાશીલ પાત્રોનું નિર્માણ તેમના દ્વારા કરાયું છે. તેના કૃતિઓની બીજી વાત કરીએ તો ચોલાદેવી છે, આમ્રપાલી છે, વૈશાલી છે તેમજ ધ્રુવદેવી. તેમની સાહસી ઐતિહાસિક નવલકથાઓ રહેલી છે. પૃથ્વીશ, રાજમુગટ, પરાજય અને જીવનના ખંડેર જેવી સામાજિક નવલકથાઓ તેમણે આપી છે. ઉપરાંત જીવનપંથ, જીવનરંગ તેમની આત્મકથાના પુસ્તકો છે. ઉપરાંત આપણે વાત કરીએ તો જીવનચક્ર છે, પછી છે પગદંડી, જીવન વિચારણા વગેરેનો એમના નિબંધ સંગ્રહો રહેલા છે. એકલવ્ય અને બીજા નાટકો તેમજ ઠંડી ક્રૂરતા અને બીજા નાટકો એમના નાટ્ય સંગ્રહ છે. ઉપરાંત ખલીલ જિબ્રાનના ધ પ્રોફેટનો અનુવાદ તેમણે વિદાય વેળાએ એમનું નોંધપાત્ર છે તે પ્રદાન રહેલું છે. અને ઈસવીસન 1935માં તેમને છે રણજીતરામ સુવર્ણચંદ્રક પણ મળેલો છે. ત્યારબાદ ઈસવીસન 1953માં તેમને નર્મદચંદ્રક પણ અર્પણ થયેલો છે. અને ઈસવીસન 1944માં વડોદરામાં મળેલા ગુજરાતી સાહિત્ય પરિષદના અધિવેશનમાં સાહિત્ય વિભાગના તેઓ પ્રમુખ પણ રહી ચૂક્યા હતા. ત્યારબાદ આપણે કવિ પ્રેમાનંદ વિશે વાત કરીએ
તો 17મી સદીના આ પ્રેમાનંદ કવિ રહેલા છે. પ્રેમાનંદના જન્મની વાત કરીએ તો પ્રેમાનંદનો જન્મ વડોદરા ખાતે થયો હતો. પિતાનું નામની વાત કરીએ તો કૃષ્ણરામ ભટ્ટ છે, તેમના પિતાનું નામ રહેલું હતું. માણ ઉપર હાથથી તાલ આપીને કથા પ્રસંગોનું પઠન અને ગાયન કરવામાં કુશળ એવા પ્રેમાનંદને છે જે સાભિનીય રજૂઆત દ્વારા આખ્યાનોમાં છે લોકપ્રિય તેઓ કર્યા હતા. મિત્રો, માણ ઉપર છે હાથથી તાલ આપીને તેઓ છે કથા અને જે પ્રસંગો છે તે ગાયન કરતા હતા. ત્યારબાદ તેની મહત્વપૂર્ણ કૃતિઓની વાત કરીએ તો ઓખારણ છે, અભિમન્યુ આખ્યાન છે, ચંદ્રાસા આખ્યાન છે, સુદામા ચરિત છે, મામેરુ છે, નળાખ્યાન છે, રણયજ્ઞ, દસમ સ્કંદ જેવી કૃતિઓની રચીને પ્રેમાનંદે ગુજરાતી આખ્યાનના કવિતાને સમૃદ્ધ કરી છે અને ગુજરાતી જે સંસ્કારો છે તેને પોષવાનું પ્રશંસનીય કાર્ય કર્યું છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો કિશનસિંહ ચાવડા, તેઓનો જન્મ 17/11/1904 થયો હતો અને અવસાન 1/12/1979 છે તેઓનું અવસાન થયું હતું. તેઓ મિત્રો નિબંધકાર, નવલકથાકાર, વાર્તાકાર, ચિત્રકાર, સંપાદક તેમજ અનુવાદક રહેલા હતા. કિશનસિંહ ચાવડાને આપણે જીપ્સીના તખલ્લુસથી ઓળખીએ છીએ અને તેમનો જન્મ વડોદરા ખાતે થયો હતો. ત્યારબાદ આપણે વાત કરીએ તો રેખાચિત્ર છે, સ્મરણ છે અને આત્મકથાના ત્રિવેદ સ્તરને સ્પર્શતા અમાસના તારા પુસ્તકના પ્રસંગો છે તે જીવનમાં અનુભવવાનું વિશેષ વિધાયક બળ આપે છે. ત્યારબાદ છે જીપ્સીની આંખેમાં છે તેમણે સ્મરણોનું સુચાર લખ્યું છે. તારા મિત્ર જે તેની કૃતિ છે તેમાં અંગત ચરિત્ર રેખાઓનું નોંધપાત્ર પુસ્તક છે. સમુદ્રના દીપ કૃતિમાં જીવન વિશેના માર્મિક લેખો તેમણે સંગ્રહ છે. ત્યારબાદ છે અમાસથી પૂનમ ભણીમાં, તેઓ છે આધ્યાત્મિક લેખો રહેલા છે અને ધરતીપુત્રી નવલકથા તેમજ કુમકુમ અને સરવરી વાર્તા સંગ્રહ પણ તેમણે આપ્યા છે. હિન્દી સાહિત્યનો ઇતિહાસ અને કબીર સંપ્રદાય તે તેમના અભ્યાસ ગ્રંથો રહેલા છે. તેઓને મિત્રો છે નર્મદ સુવર્ણ ચંદ્રક પણ પ્રાપ્ત થયું છે. ત્યારબાદ આપણે અખા વિશે વાત કરીએ તો અખાનો કાળ છે 17મું શતક પૂર્વાર્ધમાં રહેલું છે. અખા ભગત મૂળ અમદાવાદ પાસેના જેતલપુરના વતની હતા અને જ્ઞાતિએ તેઓ સોની રહેલા હતા. તેઓને મિત્રો વેદાંત કવિ તરીકે પણ છે ઓળખવામાં આવે છે. તેના કૃતિઓની વાત કરીએ તો પંચીકરણ છે, ગુરુ શિષ્ય સંવાદ, અભિનવ બિંદુ તેમજ અખ્ય ગીતા તેમની નોંધપાત્ર જે રચનાઓ છે તે રહેલી છે અને મિત્રો આ પરીક્ષાઓમાં છે વારંવાર આના લગતા પ્રશ્ન પૂછાઈ ચૂક્યા છે. એમના છપ્પાઓને કારણે તેઓ વિશેષ જાણીતા હતા. તેનું મિત્રો સાહિત્ય પ્રકાર પૂછવામાં આવે તો અખાનું જે વખણાતું સાહિત્ય પ્રકાર તે છપ્પા રહેલું છે અને સામાજિક દૂષણો, પાખંડ, ઢોંગ, રૂઢિચુસ્તતા, કર્મકાંડ, દેહ દમન, આચાર જડતા, સાંપ્રદાયિક જડતા અને પાખંડી ગુરુઓ સામે અખાએ તીખા પ્રહારો છે, કટાક્ષો આ છે તેના છપ્પા દ્વારા કરેલા છે. છપ્પાની વાત કરીએ તો છપ્પા એ 6 ચરણ ધરાવતું એક કાવ્ય પ્રકાર છે અને છપ્પામાં ચોપાઈ છંદનો છે ઉપયોગ થાય છે. ત્યારબાદ સામણ વિશે વાત કરીએ તો 18મું શતકમાં સામણનો સમયગાળો રહેલો છે. લોકપ્રિય તેઓ પદ્ય વાર્તાકાર રહેલા છે અને અમદાવાદના ગોમતીપુર એટલે કે વેગણપુરના તેઓ વતની છે. સંસ્કૃત, પ્રાકૃત તેમજ અપભ્રંશ કાળની કથાઓના આધારે લઈને તેમણે પદ્ય વાર્તાઓ છે લખી છે. તેની કૃતિઓની વાત કરીએ તો મદન મોહના, વેતાલ પચ્ચીસી, નંદ બત્રીસી, સુડા બહોત્રી, ચંદ્રાવંતી, પદ્માવતી જેવી પદ્યવાતો દ્વારા છે સામળે સમાજને ધર્મ નીતિ તરફ વાળવાનો છે પ્રયત્ન કર્યો છે. તેમણે બહુજન સમાજનું મનોરંજન દ્વારા છે બોધ આપવાની શૈક્ષણિક કાર્ય પણ સામળે કર્યું છે. ત્યારબાદ જયશંકર ભોજક, જેને આપણે સુંદરીના ઉપનામથી છે ઓળખીએ છીએ, તો તેઓનો જન્મ 30/1/1989 અને અવસાન 22/1/1975 થયું હતું. આત્મકથાકાર જયશંકર ભૂદરદાસ ભોજક, મિત્રો જયશંકર ભોજકનું પૂરું નામ છે જયશંકર ભૂદરદાસ ભોજક, જેને આપણે સુંદરી તરીકે ઓળખીએ છીએ. તેમનો જન્મ ઉત્તર ગુજરાતના એમના વતન એવા વિસનગરમાં તેઓનો જન્મ થયો હતો. તેઓ મિત્રો છે
1898થી 1901માં છે કલકત્તા ઉર્દૂ નાટક મંડળીમાં હતા. ત્યારબાદ 1901થી 1932માં મુંબઈ ગુજરાતી નાટક મંડળીમાં તેઓ સંકળાયેલા હતા અને ઈસવીસન 1948થી 1962 સુધીમાં તે અમદાવાદની રંગભૂમિની આબોહવા સર્જવામાં તેઓ સક્રિય બન્યા હતા. ઈસવીસન 1964માં મિત્રો તેમણે મુંબઈમાં મળેલા ગુજરાતી સાહિત્ય પરિષદના 22મા અધિવેશનમાં કળા વિભાગના તેઓ પ્રમુખ પણ બન્યા હતા અને 1951માં તેઓને છે રણજીતરામ સુવર્ણચંદ્રક અને 1971માં પદ્મ વિભૂષણ ઇલકાબ છે તેમને મળ્યો હતો. સુવિખ્યાત મિત્રો નટ એવા સુંદરીની આત્મકથા છે તે છે થોડા આંસુ થોડા ફૂલ રહેલું છે. ઉપરાંત આપણે વાત કરીએ તો ઈસવીસન 1901માં ભજવાયેલા સૌભાગ્ય સુંદરીના નાટકમાં તેમણે માત્ર 12 વર્ષની ઉંમરે તેમણે ભજવેલી સુંદરી બાલાની પ્રથમ ભૂમિકા જ સહજ હતી, સરળ હતી અને લાવણ્યમય હતી અને અભિનય પરથી તેમની ઓળખ કાયમ માટે છે તે સુંદરી બની ગઈ હતી. ત્યારબાદ આપણે મિત્રો વાત કરીએ તો નટમંડળ અમદાવાદના ઉપક્રમે તેમણે મેના ગુર્જરી ઇત્યાદિ નાટકોના નિર્દેશનને અનુલક્ષીને આજીવન અભિનયને ક્ષેત્રે 1957માં રાષ્ટ્રપતિ દ્વારા સુવર્ણચંદ્રક પણ મળ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જયશંકર ભોજક અલ્પ શિક્ષિત હોવાથી તેઓ મિત્રો છે 2 ધોરણ જ ભણેલા હતા અને તેના કારણે પોતે જે બોલતા હતા તેનું મિત્રો ડૉક્ટર સોમભાઈ સી પટેલ અને ડૉક્ટર દિનકર જયશંકર ભોજક લખતા ગયા અને ભાષાની દ્રષ્ટિએ મઠારતા ગયા અને એ રીતે આ આત્મકથા એનો છે કાવ્યાત્મક શબ્દદેહ પામ્યો છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો ઝવેરચંદ મેઘાણીની વાત કરીએ તો ઝવેરચંદ મેઘાણીનો જન્મ 17/8/1897માં થયો હતો. મૃત્યુ 9/3/1947માં. તેઓ મિત્રો કવિ, નવલકથાકાર, વાર્તાકાર, લોકસાહિત્યકાર, સંશોધક, સંપાદક, વિવેચક અને અનુવાદક હતા. ઝવેરચંદ કાળીદાસ મેઘાણી જેઓ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ગામમાં જન્મ્યા હતા. બગસરા તેનું વતન હતું અને 1916માં અંગ્રેજી સંસ્કૃત વિષયમાં તેઓ જૂનાગઢની બહારુદ્દીન કોલેજમાંથી સ્નાતક પણ થયા હતા. કલકત્તામાં તેઓ છે એલ્યુમિનિયમના કારખાનામાં મેનેજર પણ થયા હતા અને પોતાના બાળપણના અને સૌરાષ્ટ્રના ઘણા જે અનુભવોને આધારે તેમણે ચોરાનો પોકાર જે લેખ લખ્યો હતો. અમૃતલાલ શેઠના સૌરાષ્ટ્ર દૈનિકમાં તેઓ પત્રકાર થયા હતા અને રાણપુરમાં વસ્યા હતા. ત્યારબાદ તેની કૃતિઓ અથવા તો તેની જે રચનાઓ વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રની રસધારા, સોરઠી, બારવટિયા, સોરઠી, દાદાજીની વાતો એવા લોકવાર્તાઓના સંપાદનો તથા કંકાવટી, રઢિયાળી રાત, ચુંદડી, હાલરડા, ઋતુગીતો એવા લોકગીતોના સંપાદનમાં પણ છે મેઘાણીની સૂઝ અને પરખ દેખાય છે. મેઘાણી આ ભગીરથ કાર્યને કારણે સ્મૃતિને આધારે જળવાતા લોક સાહિત્યનો સમૃદ્ધ વારસો આપણે પ્રાપ્ત થયો છે. સૌરાષ્ટ્રમાં ખંડેરોમાં લોક સાહિત્યનું સમાલોચન, ધરતીનું ધાવણ જેવા ગ્રંથોમાં લોક સાહિત્યની મીમાંસા કરી તેમને અને ગાંધીયુગ અને સ્વતંત્રતા સંગ્રામને ઝીલતા તેમણે છે આ સ્વતંત્ર સંગ્રામ દરમિયાન યુગવંદના, સિંધુડો જેવા કાવ્ય સંગ્રહ છે તેમણે આપ્યા હતા. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો મણિશંકર ભટ્ટ જેને આપણે કવિ કાંત તરીકે ઓળખીએ છીએ તો તેઓનો જન્મ 20/11/1863માં થયો હતો અને અવસાન 16/6/1923માં થયું હતું. કવિ નાટ્યકાર શ્રી મણિશંકર રતનજી ભટ્ટ તેને આપણે કવિ કાંત તરીકે ઓળખીએ છીએ. તેમનો જન્મ અમરેલી જિલ્લાના ચાવંડ ગામમાં થયો હતો. તેઓ મિત્રો પૂર્વાલાપ નામનો એકમાત્ર જ તેમણે છે કાવ્ય સંગ્રહ છે તે રચ્યો હતો. ઉપહાર, સાગર અને શશી જેવા ઉત્તમ સોનેટ તેમણે છે ઉર્મી કાવ્યો સાથે તેમણે ઉત્કૃષ્ટ ખંડકાવ્યો, દેશભક્તિના કાવ્યો તેમજ સુંદર પ્રાર્થનાઓની ભેટ પણ તેઓએ કરી છે. તેમની સર્જક પ્રતિભામાં છે ખંડકાવ્યો છે તે 16 કળાઓ ખીલી જોવા મળે છે. મિત્રો મોટાભાગે મણિશંકર રતનજી ભટ્ટ છે તે ખંડકાવ્યો માટે જાણીતા હતા. ત્યારબાદ છે જ્યોતિન્દ્ર દવે. તેઓનો જન્મ 21/10/1901, અવસાન 11/9/1980માં થયું હતું. હાસ્ય લેખક જ્યોતિન્દ્ર હરિશંકર દવેનો જન્મ પોતાના વતન સુરતમાં થયો હતો. તેના મિત્રો પ્રખ્યાત કૃતિઓની વાત કરીએ તો રંગ તરંગ ભાગ 1-6 છે, મારી નોંધપોથી, રેતીની રોટલી, પાનના બીડા, અલ્પાત્માનું આત્મપુરાણ, નજર, લાંબી અને ટૂંકી,
ત્રીજું સુખ રોગ, પછી યોગ અને પ્રયોગ, જ્યાં ત્યાં પડે નજર મારી તથા પ્રતિનિધિ હાસ્ય લેખોનો સંગ્રહ જ્યોતિન્દ્ર તરંગ છે, જેમાં ઉત્તમ હાસ્ય નિબંધો રહેલા છે. ધનસુખલાલ મહેતા સાથે તેમણે અમે બધા નામની હાસ્યભર નવલકથા પણ આપેલી છે. ઉપરાંત હાસ્યની વિવિધ પ્રયુક્તિઓની આશ્રય લેતી વખતે તેમની હાસ્યશૈલી જન્માવે છે. તેઓને મિત્રો રણજીતરામ સુવર્ણચંદ્રક અને નર્મદ સુવર્ણચંદ્રક પણ છે પ્રાપ્ત થયો હતો. તો મિત્રો આપણે એટલા 10 જેટલા સાહિત્યકારો છે આ વિડીયોમાં છે તેની માહિતી આપણે છે જે પાઠ્યપુસ્તક ધોરણ 11માં આપીએ છીએ તેની માહિતી આપણે આ વિડીયોમાં જોઈ છે. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.